हेलो फ्रेंड्स, वेलकम बैक टू माय चैनल क्रोचेट हब। आज आपने एक ब्यूटीफुल फ्लावर बनावीशुं। घणी बधी जग्याए यूजफुल थई शके छे। तमने एना वास्ते ब्लीसनो थ्रेड लीधो छे अने 1.3 mm हुक अने 3 नंबर पण कहेवाय छे। ब्लीसना कोईपण एनी कलर। सौथी पहला आपने 7 चेन लईशुं, स्लीप नॉट बनावीशुं एक અને 7 ચેન, એને પણ 1 ચેન કાઉન્ટ કરી શકીએ છીએ। 1 2 3 4 5 6 7 અને ફર્સ્ટ ચેનમાં સ્લીપ સ્ટીચ પૂરું સીધું ખેંચી લેવાનું, સ્લીપ સ્ટીચ। ઓકે, અને હવે એના ઉપર આપણે બોબલ બનાવીશું। બોબલ બનાવવા વાસ્તે પહેલાં 3 લિફ્ટિંગ ચેન લઈશું, આંટો લઈ અને આ જે સર્કલ છે 7 ચેનનું સર્કલ છે એમાં નાખીને દોરો બહાર કાઢીશું। ખાલી આંટો લઈને પહેલાં 2 તારમાંથી જ કાઢીને રહેવા દઈશું। પાછો આંટો લઈને સર્કલમાં નાખશું, પહેલાં 2 તારમાંથી જ કાઢીને રહેવા દઈશું। ફર્સ્ટ ટાઈમ 2 ટાઈમ કરીએ છીએ કેમ કે 3 લિફ્ટિંગ ચેન છે જ, અને એકસાથે આંટો લઈને 3નો 1 3 ચેન આંટો લઈને સર્કલમાં નાખશું। હવે 3 વખત એમ કરશું, પહેલાં 2માંથી જ કાઢીને રહેવા દઈશું, ઇનકમ્પ્લીટ રાખીશું, ડબલ ક્રોચેટ ઇનકમ્પ્લીટ। પાછો આંટો લઈને સર્કલમાં નાખશું, બરાબર બહાર કાઢશું, એને પહેલાં 2 તારમાંથી જ કાઢીને રહેવા દઈશું। પાછું થર્ડ ટાઈમ આંટો લઈને નાખીશું, પહેલાં 2માંથી જ નીકાળીને રહેવા દઈશું। હવે આપણા કાંટા પર 4 આંટા છે, આંટો લઈ અને 4નો 1 એ રીતે 6 ટાઈમ કરશું કેમ કે આપણે 6 પેટલ બનાવી છે। 1 2 3 3 ચેન અને બોબલ બનાવવા માટે આંટો લઈને સર્કલમાં નાખો, આંટો લઈ પહેલાં 2માંથી કાઢીને રહેવા દો, આંટો લઈને સર્કલમાં નાખો, પહેલાં 2માંથી કાઢીને રહેવા દો, આંટો લઈને સર્કલમાં નાખો, બરાબર બહાર કાઢો, આમ નીચે નહીં બહાર કાઢો, અને પહેલાં 2માંથી જ કાઢીને રહેવા દો, અને પછી આંટો લઈને 4નો 1 આ રીતે 3 બોબલ બનાવે છે। હજુ બીજા 3 બનાવશું। ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કીધી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો। આ વિડીયો તમને ગમે તો એને લાઈક અને શેર કરજો। જે બિગિનર્સ છે, જે ક્રોચેટ સ્ટાર્ટ કરી રહ્યા છે, એના માટે આ બધા વિડીયો એકદમ યુઝફુલ છે। 5 ટાઈમ એન્ડ લાસ્ટ 6 ટાઈમ, 7 ચેનના જ સર્કલમાં 6 ડબલ બોબલ લીધા છે અને વચમાં 3 ચેન છે। લાસ્ટમાં પણ 3 ચેન લઈશું અને આ બોબલના માથા પર અહીંયા ઉપર પોઈન્ટ પર સ્લીપ સ્ટીચ। ઓકે, અને હવે આ કમ્પ્લીટ થયું છે એક કલરનું કામ। વચમાનું સર્કલ એને કટ કરી અને આ દોરાને સફાઈથી પાછળ દબાવશું। ઓકે, પાછળ આ સફાઈથી દબાવવું જરૂરી છે। હવે બીજો કલર લઈશું। બીજા કલરમાં પહેલાં સ્લીપ નોટ બનાવીશું, એમાંથી કાંટો કાઢી અને આ જે 3 ચેનની ગેપ છે કોઈ પણ એક ગેપમાં કાંટો નાખી અને એ સ્લીપ નોટને બહાર કાઢશું, અને 3 ચેન એન્ડ 2 ડબલ ક્રોચેટ ઇન ધીસ હોલ। 2 ડબલ ક્રોચેટ લેવાના છે। 3નો 2 આંટો લઈને નાખું, 3નો 2 2નો 1 પાછું આંટો લઈને એમાં જ નાખશું, 3નો 2 2નો 1 અને હવે 5 ચેન એર ચેન 1 2 3 4 5 અને આ બીજા હોલમાં પણ હવે બીજા હોલમાં 5 વખત 5 ટાઈમ ડબલ ક્રોચેટ કરશું। 3નો 2 2નો 1 આંટો લઈને નાખો, બહાર નીકાળો, 3નો 2 2નો 1 2 વખત 2નો 1 2નો 1 કરીએ છીએ એટલે એને ડબલ ક્રોચેટ કહેવાય છે। 5 ડબલ ક્રોચેટ ઇન ધીસ હોલ, 5 ચેન 1 2 3 4 5 અને પછી બીજામાં 5 ડબલ ક્રોચેટ, વચમાં 5 ચેનનો ગેપ આવશે અને દરેક હોલમાં 5 ડબલ ક્રોચેટ લેવાશે। જે ગૂંથી રહ્યા છો એને બરાબર આ નજીકથી પકડશો તો સફાઈનું ગૂંથાશે। આ રીતે આ પૂરો રાઉન્ડ કમ્પ્લીટ કરશું। લાસ્ટ
હોલમાં પણ 5 ટાઈમ લઈ ચૂક્યા છે 1 2 3 4 5 ચેન અને આમાં જે સ્ટાર્ટિંગમાં આપણે 2 ટાઈમ જ ડબલ ક્રોચેટ લીધા છે એમાં હજુ બીજા 2 ટાઈમ લઈશું 1 અને 2 અને આ 3 ચેનના ઉપર પોઈન્ટ પર 3 ચેન લઈ લીધી એની પોઈન્ટ પર સ્લીપ સ્ટીચ ઓકે તો આપણું આ એક રાઉન્ડ કમ્પ્લીટ થાય છે હજુ એક રાઉન્ડ છે પછી એ ફૂલ ફાઇનલ થશે આંટો લઈ અને આ જે ગેપ છે 5 ચેનની એના અંદર 5 ટાઈમ ડબલ ક્રોચેટ આંટો લઈને 3 નો 2 2 નો 1 1 ટાઈમ 2 ટાઈમ 3 ટાઈમ 4 ટાઈમ એન્ડ 5 ટાઈમ 5 ડબલ ક્રોચેટ ઇન ધીસ 5 ચેન 2 ચેન 2 ચેન છે જેનાથી એનો ફ્લાવરનો પોઈન્ટ આવશે પછી બીજા 5 ડબલ ક્રોચેટ એમાં જ ઇન ધ સેમ હોલ 1 2 આંટો લઈને નાખો બહાર નીકાળો 3 નો 2 2 નો 1 આંટો લઈને નાખો બહાર કાઢો 3 નો 2 અને 2 નો 1 5 ડબલ ક્રોચેટ એટલે 10 ડબલ ક્રોચેટ થશે ટોટલ અને આ જે 5 ડબલ ક્રોચેટ છે એના મિડલના થર્ડ ડબલ ક્રોચેટ પર આંટા વગર બંધ કરવાનું છે ઓનલી કાંટો નાખો દોરો બહાર કાઢો અને 2 નો 1 એસસી સિંગલ ક્રોચેટ આ રીતે આખી એક લીફ તૈયાર થશે આ અહીંયા સિંગલ ક્રોચેટ કર્યા પછી આના અંદર 5 ડબલ ક્રોચેટ 2 ચેન 5 ડબલ ક્રોચેટ બીજા હોલમાં આંટો લો તે વખતે આંગળી પર દોરો ટાઈટ રાખો 1 2 3 4 5 double crochet 2 chain 5 double crochet in the same place 1 2 3 4 5 અને આ 5 ડબલ ક્રોચેટ લીધા છે એના મિડલમાં સ્લીપ એસસી સિંગલ ક્રોચેટ આ રીતે પૂરું રાઉન્ડ કમ્પ્લીટ કરશું લાસ્ટ પેટલ કરી રહ્યા છે 1 2 3 4 5 અને આ જ્યાં સ્ટાર્ટ કરવું હતું એ સ્ટાર્ટિંગની જગ્યા પર સ્લીપ સ્ટીચ અને પૂરું આ ફ્લાવરને દોરામાંથી પાસ કરી પાછળની તરફ ખેંચી અને એ દોરાને આપણે હાઈડ કરશું સ્ટાર્ટિંગ અને એન્ડના દોરાઓને હાઈડ કરવું જરૂરી છે આ રીતે એક નાઇસ ફ્લાવર ઘણા જ ઓછા ટાઈમમાં તૈયાર થઈ જશે થેન્ક યુ ફોર વોચિંગ